નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આપણે આંકડા શાસ્ત્રમાં હવે આપણે આગળ જઈએ। તો મિત્રો આંકડા શાસ્ત્રમાં આપણે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક વિશે વાત કરતા હતા। તો મિત્રો ગયા લેક્ચરમાં આપણે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચનામાં એ પ્રશ્ન આપણે ચાલુ કર્યો હતો। તો જીવન નિર્વાહ ખર્ચની સૂચકાંકની રચના કઈ રીતે થાય છે, એને તૈયાર કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ। તો પહેલા નંબરમાં આપણે જોયો તો હેતુ। તો મિત્રો કોઈ પણ સૂચકાંકની તમે રચના તૈયાર કરતા હોય તો એના પહેલા એને શું કરવું જોઈએ, એનો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ। આ આપણે સમજી ચૂક્યા છીએ, ડિસ્કસ કરી ચૂક્યા છીએ। તો મિત્રો હેતુ માટે શું કરવામાં આવે છે, સમાજનો કયો વર્ગ માટે તમે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કરવા માંગો છો એ તમારો હેતુ છે। બીજા નંબરમાં છે કૌટુંબિક અંદાજપત્ર તપાસ। કૌટુંબિક અંદાજપત્ર તપાસમાં જે વર્ગના લોકો માટે તમે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરતા હોય અથવા તૈયાર કરવાનો હોય તે વર્ગના શું કરવામાં આવે છે, અમુક કુટુંબોનો નિદર્શ લઈ શું કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે અને એના અંદાજપત્ર જે હોય એના અંદાજપત્રની શું કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે। તો મિત્રો મેં તમને કહ્યું હતું એ પ્રમાણે કે જે તમને કુટુંબોનું જે વર્ગ છે, કામદાર વર્ગ વિશે મેં તમને વાત કરી હતી। તો મિત્રો કામદાર વર્ગનો અમુક કુટુંબનો નિદર્શ લેવામાં આવે છે, 100 માંથી 5 એવા કુટુંબો પસંદ કરવામાં આવે છે। એ કુટુંબોના શું કરવામાં આવે છે, અંદાજપત્રની તપાસ કરવામાં આવે છે। મતલબ એ શું વપરાશ કરે છે, એના વસ્તુઓની યાદી તૈયાર કરવામાં આવે, એના છૂટક ભાવની યાદી કરવામાં આવે, વસ્તુના વપરાશ માટેની યાદી તૈયાર કરવામાં આવે છે, એના ખર્ચ માટે ખર્ચની માહિતી એકત્રિત કરવામાં આવે છે। તો આ બધું જ તૈયાર કરી એના અંદાજપત્રની શું કરવામાં આવે છે મિત્રો, તપાસ કરવામાં આવે છે। ત્રીજા નંબરમાં છે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ। તો મિત્રો તમે જે સમાજનો વર્ગ નક્કી કર્યો હોય, કામદાર વર્ગ નક્કી કર્યો છે, એ કામદાર વર્ગ કયા ક્ષેત્રમાં રહે છે, એ ક્ષેત્રની એ વિસ્તારમાંથી શું કરવામાં આવે છે, વસ્તુના છૂટક ભાવ મેળવવામાં આવે છે। આ ભાવ શક્ય હોય તો મિત્રો કેવા હોવા જોઈએ, પ્રમાણિત કે સરકાર માન્ય હોવા જોઈએ। આ પણ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ। હવે આપણે જોવાનું છે આધાર વર્ષ। તો મિત્રો આધાર વર્ષ શા માટે? તો મિત્રો તમે આધાર વર્ષ તરીકે સામાન્ય વર્ષ પસંદ કરવામાં આવે છે। મેં તમને કીધું એ પ્રમાણે આગળ આપણે શીખી ચૂક્યા હોવા જોઈએ, શીખી ચૂક્યા છીએ આપણે કે આધાર વર્ષ કેવું હોવું જોઈએ। તો મિત્રો આધાર વર્ષ સામાન્ય પરિસ્થિતિ વાળું હોવું જોઈએ, મતલબ નોર્મલ હોવું જોઈએ। કોઈ પણ આપત્તિજનક પરિસ્થિતિ એ વર્ષમાં થયેલી ન હોવી જોઈએ, એ સામાન્ય પરિસ્થિતિ વાળું આધાર વર્ષ કહેવાય। તો મિત્રો સામાન્ય વર્ષના છૂટક ભાવને આધાર વર્ષના ભાવ તરીકે લઈ પ્રત્યેક વસ્તુ માટે શું કરવામાં આવે છે, ભાવ સાપેક્ષ શોધવામાં આવે છે। તો મિત્રો ભાવ સાપેક્ષ કેવી રીતે શોધવામાં આવે છે, આપણે સૂચકાંકમાં શીખ્યા છીએ P1 ભાગ્યા P0। ભાવ સાપેક્ષ શોધવા માટે P1 ભાગ્યા P0 ગુણ્યા 100 આવી રીતે એનો ભાવ સાપેક્ષ શોધવામાં આવે છે। ચાલુ વર્ષનો જથ્થો, ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા આધાર વર્ષનો ભાવ। તો મિત્રો P1 ને ચાલુ વર્ષનો છૂટક ભાવ કહેવામાં આવે છે, P0 ને આધાર વર્ષનો છૂટક ભાવ કહેવામાં આવે છે। તો મિત્રો આ છે આધાર વર્ષ। હવે આપણે સમજવાના છે સરેરાશ। હવે સરેરાશ એટલે શું? તો મિત્રો તમને ખબર હશે કે ઘણી બધી અલગ અલગ જગ્યાએ કેવા હોય છે, અલગ અલગ ભાવ હોય છે। તો મિત્રો જુદી જુદી વસ્તુઓના ભાવ સાપેક્ષ પરથી એક સામાન્ય ભાવ સાપેક્ષ મેળવવાનું જરૂરી બને છે। એક જ સામાન્ય ભાવ લેવાનો હોય છે અને ભાવ કેવો હોવો જોઈએ, સાપેક્ષ હોવો જોઈએ। તો મિત્રો આ માટે યોગ્ય સરેરાશનો ઉપયોગ કરવો પડે છે। તમે કઈ સરેરાશને ધ્યાનમાં લેશો? ભાવ સાપેક્ષ શોધવા માટે તમે કઈ સરેરાશને ધ્યાનમાં લેશો? એટલા માટે શું કરવામાં આવે છે, ભાવ સરેરાશ મતલબ યોગ્ય સરેરાશનો ઉપયોગ કરવામાં આવે છે। સૈદ્ધાંતિક રીતે ગુણોત્તર મધ્યક સૂચકાંકના રચના માટે શ્રેષ્ઠ સરેરાશ છે। તો મિત્રો જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક તૈયાર કરવા માટે, આવા સૂચકાંકની રચના માટે ગુણોત્તર મધ્યક એ શ્રેષ્ઠ સરેરાશ છે, પરંતુ તેની ગણતરી અઘરી હોય વ્યવહારના સૂચકાંકની રચના માટે શું કરવામાં આવે છે, ભારિત સરેરાશ પ્રચલિત છે। મિત્રો શ્રેષ્ઠ સરેરાશ કીધું હોય તો ગુણોત્તર મધ્યક, પરંતુ એની ગણતરી કેવી છે, અઘરી છે। એટલા માટે સૂચકાંકની રચના માટે ભારિત સરેરાશની રીત ખૂબ જ પ્રચલિત છે। એટલા માટે ભારિત સરેરાશની રીતની ઉપયોગથી આપણે ભાવ સાપેક્ષ શોધીએ છીએ। હવે પણ આગળના લેક્ચરમાં આપણે સમજવાના છે, આગળ દાખલામાં આપણે સમજવાના છે। હવે મિત્રો આપણે સમજવાનું છે ભાર।
હવે ભાર એટલે શું મિત્રો? ભાર આપવાની આ પરોક્ષ રીત છે. તમે એને ભાર આપો છો એ પરોક્ષ રીત છે. તો આ પદ્ધતિ મુજબ સૂચકાંકની રચનામાં કોઈ વસ્તુની જેટલી જાત પસંદ કરવામાં આવે, કોઈ વસ્તુનો સમૂહ પસંદ કરવામાં આવે, જેટલી પણ વસ્તુની જાત તમે પસંદ કરો છો એને શું કરવામાં આવે છે? જાત પસંદ કરવામાં આવે છે. અને પછી શું કરવામાં આવે છે? દરેકની યાદ રાખજો કે ભાર વિશે સમજવાનું છે કે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના માટે પસંદ થયેલી જુદી જુદી વસ્તુઓનું મહત્વ એક સરખું હોતું નથી. ધ્યાન રાખજો, જે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક માટે તમે જે વસ્તુઓ પસંદ કરો છો એ વસ્તુઓનું મહત્વ કેવું હોય છે? સરખું નથી હોતું મિત્રો, અલગ અલગ હોય છે. એટલા માટે વસ્તુના પ્રમાણમાં શું કરવામાં આવે છે? એક આંક નક્કી કરવામાં આવે છે. તો મિત્રો વસ્તુના પ્રમાણમાં જે આંક નક્કી કરવામાં આવે તેને શું કહેવામાં આવે છે? ભાર કહેવામાં આવે છે. તેને શું કહેવામાં આવે છે? આ વસ્તુઓને મહત્વ આપવા માટે જે આંક નક્કી કરવામાં આવે છે તેને ભાર કહેવામાં આવે છે. મિત્રો ભાર ધ્યાન રાખજો, આવા ભાર બે પ્રકારના છે, ગર્ભિત ભાર અને સ્પષ્ટ ભાર. આવા ભાર કેટલા પ્રકારના છે? બે પ્રકારના છે, ગર્ભિત ભાર અને સ્પષ્ટ ભાર. આ બંને વિશે આપણે માહિતી મેળવવાની છે. તો પહેલા આપણે જોઈએ હવે ગર્ભિત ભાર એટલે શું? ગર્ભિત ભાર એટલે શું? ધ્યાન રાખજો, ભાર તો સમજી ચૂક્યા છીએ. હવે ગર્ભિત ભાર, તો મિત્રો આ ભાર આપવાની ગર્ભિત ભારની રીત છે કેવી હોય છે? પરોક્ષ રીત છે. આ પદ્ધતિ મુજબ સૂચકાંકની રચનામાં કોઈ વસ્તુની જેટલી જાત પસંદ કરવામાં આવે, તમે દાખલા તરીકે અલગ અલગ વસ્તુઓ પસંદ કરો, દાખલા તરીકે વસ્તુની જાત A B C D E F આવી કોઈ વસ્તુની જાત છે, એ વસ્તુ તમે પસંદ કરો છો તો મહત્વના પ્રમાણમાં શું કરવામાં આવે છે? જેટલી જાત પસંદ કરવામાં આવે તેનો તેટલો ભાર ગણાય છે, એટલો ભાર એને ગણવામાં આવે છે. તો મિત્રો આ પ્રકારના ભારને સંખ્યામાં દર્શાવી શકાતો ન હોવાથી આ પદ્ધતિને ગર્ભિત ભારની પદ્ધતિ કહે છે. મિત્રો આ પ્રકારના ભારને તમે સંખ્યામાં દર્શાવી ન શકાય, તો મિત્રો જે સંખ્યામાં દર્શાવી ન શકાય એને ગર્ભિત ભારની રીત કહેવામાં આવે છે. તો મિત્રો આ છે ગર્ભિત ભાર. હવે આપણે જોવાનું છે સ્પષ્ટ ભાર. સ્પષ્ટ ભાર એટલે શું? તો મિત્રો જેમ ગર્ભિત ભાર એ પરોક્ષ રીત છે, તો સ્પષ્ટ ભાર એ કઈ રીત છે? પ્રત્યક્ષ રીત છે. વસ્તુના પ્રમાણમાં જે વસ્તુનું મહત્વ હોય, જેટલી વસ્તુનું જેટલું મહત્વ હોય એટલા પ્રમાણમાં એનો ભાર સ્પષ્ટ રીતે સંખ્યામાં દર્શાવવામાં આવે છે. જ્યારે પેલી રીતમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવતો નથી, પરંતુ સ્પષ્ટ ભારમાં શું કરવામાં આવે છે? સ્પષ્ટ રીતે સંખ્યા દર્શાવવામાં આવે છે. આ રીતમાં વસ્તુનો ભાવ, વસ્તુના વપરાશ, વેચાણ, ઉત્પાદન કે વસ્તુનું પાછળ થતા ખર્ચના પ્રમાણમાં નક્કી કરવામાં આવે છે. આ વસ્તુનો ભાર કેવી રીતે નક્કી કરવામાં આવે છે? ધ્યાન રાખજો ખાસ, આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. તો મિત્રો આ રીતમાં વસ્તુનો ભાર, વપરાશ, વેચાણ, ઉત્પાદન કે વસ્તુની પાછળ થતો ખર્ચ એના પ્રમાણમાં નક્કી કરવામાં આવે છે. આમ વસ્તુઓને તેના મહત્વના પ્રમાણમાં જે ભાર આપવામાં આવે છે તેને સ્પષ્ટ ભાર કહે છે. ધ્યાન રાખજો, નોંધવું હોય તો નોંધી દેજો. વસ્તુઓને તેના મહત્વના પ્રમાણમાં જે ભાર આપવામાં આવે છે તેને સ્પષ્ટ ભાર કહેવામાં આવે છે. તો મિત્રો આટલા ટોપિક છે એ જીવન નિર્વાહના ખર્ચની જ્યારે પણ તમે સૂચકાંકની રચના કરતા હોય ત્યારે આટલી 6 બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. પહેલા નંબરમાં કયું છે? હેતુ. બીજા નંબરમાં છે કૌટુંબિક અંદાજપત્ર તપાસ. ત્રીજા નંબરમાં છે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ. ચોથા નંબરમાં છે આધાર વર્ષ. પાંચમા નંબરમાં છે સરેરાશ. છઠ્ઠા નંબરમાં છે ભાર. આ 6 વસ્તુઓ જીવન નિર્વાહ ખર્ચની સૂચકાંકની રચના કરતા પહેલા ધ્યાનમાં રાખવી જરૂરી છે. હવે મિત્રો જીવન નિર્વાહ ખર્ચની સૂચકાંકની રચના આપણે શીખી ચૂક્યા છીએ. હવે આપણે આગળ ડિસ્કસ કરવાના છીએ સ્પષ્ટ ભાર આપવાની રીતો. તો મિત્રો હવે આપણે સમજીએ સ્પષ્ટ ભાર આપવાની રીતો. તો ધ્યાન રાખજો. તો મિત્રો સ્પષ્ટ ભાર આપવાની બે પ્રચલિત રીતો છે. સ્પષ્ટ ભાર આપવાની રીતો બે પ્રચલિત રીતો છે. પહેલા કુલ ખર્ચની રીત છે. કુલ ખર્ચની રીત અને બીજી છે મિત્રો કૌટુંબિક અંદાજપત્રની રીત.
કુલ ખર્ચની રીત અને કૌટુંબિક અંદાજપત્રની રીત, બે રીતે સ્પષ્ટ ભાર આપવામાં આવે છે. કેટલી રીતે? બે રીતે. તો મિત્રો સ્પષ્ટ ભાર આપવાની બે પ્રચલિત રીતો છે, કુલ ખર્ચની રીત અને કૌટુંબિક અંદાજપત્રની રીત. તો હવે આપણે સમજીએ પહેલા કુલ ખર્ચની રીત. તો મિત્રો કુલ ખર્ચની રીતમાં શું હોય છે? તો મિત્રો આ રીતમાં વસ્તુના વપરાશના જથ્થાનો ઉપયોગ કરીને, જે વસ્તુનો વપરાશ હોય એના જથ્થાનો ઉપયોગ કરીને આધાર વર્ષ અને ચાલુ વર્ષમાં, ધ્યાન રાખજો ખાસ, આધાર વર્ષ અને ચાલુ વર્ષમાં પ્રત્યેક વસ્તુ માટેનો ખર્ચ મેળવી બંને વર્ષમાં બધી વસ્તુઓનું શું કરવામાં આવે છે? કુલ ખર્ચ શોધવામાં આવે છે. કુલ ખર્ચની રીતમાં આધાર વર્ષ અને ચાલુ વર્ષને ધ્યાનમાં રાખીને જે વસ્તુ માટે જે ખર્ચ થયો હોય એ બંને વર્ષમાં શું કરવામાં આવે છે? બધી વસ્તુઓનો કુલ ખર્ચ શોધવામાં આવે છે. ચાલુ વર્ષના કુલ ખર્ચ અને આધાર વર્ષના કુલ ખર્ચના ટકાવારી ગુણોત્તરને કુલ ખર્ચની રીતથી મળતો સૂચકાંક ગણવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, ચાલુ વર્ષના કુલ ખર્ચ અને આધાર વર્ષના કુલ ખર્ચના ટકાવારી ગુણોત્તરને, આધાર વર્ષના કુલ ખર્ચના ટકાવારી ગુણોત્તરને કુલ ખર્ચની રીતથી શું કરવામાં આવે છે? સૂચકાંક મેળવવામાં આવે છે. તમને ખબર છે કે P0 એટલે આધાર વર્ષનો ભાવ, P1 એટલે કે ચાલુ વર્ષનો ભાવ, એવી ને એવી રીતે Q0 એટલે કે આધાર વર્ષનો જથ્થો અને Q1 એટલે ચાલુ વર્ષનો જથ્થો. તો મિત્રો P1 Q0 ધ્યાન રાખજો ખાસ, કુલ ખર્ચ છે. સિગ્મા P1 Q0 બરાબર શું હોય છે? ચાલુ વર્ષનું કુલ ખર્ચ કહેવાય. આ P1 Q0 એ ચાલુ વર્ષનો કુલ ખર્ચ, મતલબ આધાર વર્ષના ભાવને, ચાલુ વર્ષના ભાવને આધાર વર્ષના જથ્થા સાથે ગુણાકાર કરતા તમને શું મળે છે? ચાલુ વર્ષનું કુલ ખર્ચ. હવે મિત્રો સિગ્મા P1 P0 Q0 આધાર વર્ષનું કુલ ખર્ચ છે. શું છે? આધાર વર્ષનું કુલ ખર્ચ છે. ધ્યાન રાખજો. તો મિત્રો લાસ્પેયરના સૂચકાંકનું સૂત્ર બને છે, આ લાસ્પેયરના સૂચકાંકનું સૂત્ર બને છે સિગ્મા P1 Q0 ભાગ્યા સિગ્મા P0 Q0. તો મિત્રો આ લાસ્પેયરના સૂચકાંક પ્રમાણે સૂચકાંકનું સૂત્ર છે. એવી રીતે આપણે સમજવાનું છે, કુલ વર્ષ માટે આપણે ચાલુ વર્ષના જથ્થાનો ઉપયોગ કરવાનો છે. આ આધાર વર્ષનો જથ્થાનો ઉપયોગ કર્યો છે. આપણે શું કર્યું છે? આધાર વર્ષના જથ્થાનો ઉપયોગ કર્યો છે. આધાર વર્ષનો જથ્થો. હવે આપણે ચાલુ વર્ષના જથ્થાનો ઉપયોગ કરીશું. ચાલુ વર્ષનો જથ્થો, તમે ચાલુ વર્ષના જથ્થા માટે યાદ રાખજો સિગ્મા P1 Q1. સિગ્મા P1 Q1 શું છે? એ ચાલુ વર્ષનું કુલ ખર્ચ છે. અને મિત્રો સિગ્મા P0 Q1 એ આધાર વર્ષનો કુલ ખર્ચ છે. તો મિત્રો આ કોનું સૂચકાંક બને છે? તો મિત્રો ધ્યાન રાખજો, I બરાબર સિગ્મા P1 Q1 ભાગ્યા સિગ્મા P0 Q1 એ પાસેના સૂચકાંકનું સૂત્ર બને છે. તો પાસે ચાલુ વર્ષના જથ્થાને ધ્યાનમાં લે છે, જ્યારે લાસ્પેર એ આધાર વર્ષના જથ્થાને ધ્યાનમાં લે છે. મેં તમને આ શીખવ્યું હતું. તો મિત્રો ધ્યાન રાખજો. હવે આપણે બે રીતે શીખ્યા છીએ, ધ્યાન રાખજો ખાસ. આ કુલ ખર્ચની રીત આ રીતે શોધવામાં આવે છે. એમાં પહેલા ચાલુ વર્ષનું આધાર વર્ષના જથ્થાને ધ્યાનમાં લેવામાં આવે છે અને બીજામાં ચાલુ વર્ષના જથ્થાને ધ્યાનમાં લેવામાં આવે છે. તો મિત્રો ધ્યાન રાખજો, લાસ્પેર ને પાસેનું સૂત્ર બને છે. હવે આપણે કૌટુંબિક અંદાજપત્રની રીત સમજીએ. કૌટુંબિક અંદાજપત્રની રીત. તો મિત્રો કૌટુંબિક અંદાજપત્રની રીત પ્રમાણે આપણે સમજીએ. દાખલા તરીકે આ રીતમાં સૌપ્રથમ દરેક વસ્તુનો ભાવ સાપેક્ષ મેળવવામાં આવે છે. તો મિત્રો ભાવ સાપેક્ષ કેવી રીતે મેળવવામાં આવે છે? I બરાબર P1 ભાગ્યા P0 ગુણ્યા 100. તો મિત્રો આ ભાવ સાપેક્ષ મેળવવાનું છે. તો મિત્રો P1 એ ચાલુ વર્ષનો ભાવ છે અને P0 એ આધાર વર્ષનો ભાવ છે. હવે શું કરવામાં આવે છે? ત્યારબાદ દરેક વસ્તુનું આધાર વર્ષનું કુલ ખર્ચ, આધાર વર્ષનું ખર્ચ P0 Q0 શોધી તેને ભાવ સાપેક્ષ I ના ભાર એટલે W તરીકે લેવામાં આવે છે. ભાર તરીકે W તરીકે લેવામાં આવે છે. અને મિત્રો ત્યારબાદ શું કરવામાં આવે છે? ભારિત સરેરાશની રીતથી સૂચકાંક શોધવામાં આવે છે. ભારિત સરેરાશના ઉપયોગથી
કૌટુંબિક બજેટની રીત પ્રમાણે કયું સૂચકાંક મળે છે? સૂચકાંકનું સૂત્ર કૌટુંબિક અંદાજપત્રની રીતથી સૂચકાંકનું સૂત્ર બને છે. કયું સૂત્ર બને છે? I બરાબર સિગ્મા IW ભાગ્યા સિગ્મા W. આવું સૂત્ર બને છે મિત્રો. કૌટુંબિક અંદાજપત્રની રીત એ જ ભારિત સરેરાશની રીતના ઉપયોગની મદદથી બને છે. તો મિત્રો આ શું છે? સૂચકાંકનું સૂત્ર સિગ્મા IW ભાગ્યા સિગ્મા W. બરાબર છે મિત્રો. તો કૌટુંબિક બજેટની રીતે મેળવેલ સૂચકાંક હકીકતમાં લાસ્પેયરનો સૂચકાંક જ છે. લાસ્પેયરનો સૂચકાંક શું છે? સિગ્મા P1 Q0 ભાગ્યા P0 Q0 ગુણ્યા 100. મિત્રો જ્યારે તમે આ રીતથી મેળવો છો એ લાસ્પેયરના સૂચકાંક જેવો જ છે. બરાબર છે મિત્રો. તો લાસ્પેયરના સૂચકાંક સિગ્મા W એટલે P1 ભાગ્યા P0 ગુણ્યા 100 એને W સાથે એટલે કે P0 Q0 સાથે ગુણાકાર કરવામાં આવે છે. આ મિત્રો યાદ રાખજો. આ સિગ્મા IW છે. સિગ્મા I નો એટલે P1 ભાગ્યા P0 થાય. સિગ્મા I એટલે P1 ભાગ્યા P0 ગુણ્યા 100 અને W એટલે P0 Q0. રેડી? એ W P0 Q0 લેવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ. W P0 Q0 જ્યારે I બરાબર P1 ભાગ્યા P0 ગુણ્યા 100 આ ગુણાકારમાં લઈ અને નીચે સિગ્મા P0 Q0 કરવામાં આવે છે. એટલા માટે આ સૂત્ર બની જાય છે સિગ્મા P1 Q0 ભાગ્યા સિગ્મા P0 Q0 ગુણ્યા 100. તો મિત્રો આ બે રીત છે, કુલ ખર્ચની રીત અને કૌટુંબિક અંદાજપત્રની રીત. કૌટુંબિક અંદાજપત્રની રીત. તો આપણે હવે ઉદાહરણથી સમજીએ. તો મિત્રો ધ્યાન રાખજો. ઉદાહરણથી સમજીએ. તો ઉદાહરણ તમને અહીં આપ્યું છે ગાઈસ, ધ્યાન રાખજો ખાસ. આવી ખોરાકી વસ્તુઓ આપેલી છે સમૂહ. ઉદાહરણ નંબર છે 17. ઉદાહરણ નંબર 17 આપ્યું છે. તમને ખોરાકની વસ્તુઓ આપી છે. ખોરાકની વસ્તુઓ આપી છે કાપડ, વીજળી, બળતણ, પછી ઘર ભાડું આપ્યું છે, પછી પરચુરણ. આ ઉદાહરણ છે મિત્રો. ધ્યાન રાખજો, આપણે સમજીએ. હવે તમને મિત્રો સૂચકાંક આપ્યો છે I આપ્યો છે I. તો મિત્રો I આપણે લખી દઈએ છે 281. ચોપડીમાં ધ્યાન રાખજો, ચોપડીમાં આપેલું છે 177, 178, 210 અને 242. હવે તમને મિત્રો ભાર આપ્યો છે. ભાર એટલે W. આવો ભાર આપેલો છે. તો ભાર આપણે લખી દઈએ છે 46, 10, 7, 12 અને 25. હવે તમારે મિત્રો IW કરવાનો છે. I નો W સાથે ગુણાકાર. તો મિત્રો IW 281 ગુણ્યા 46 એટલે 12926 થાય. એવી રીતે 177 ગુણ્યા 10 એટલે 1770. 178 ગુણ્યા 7 એટલે 1246. 210 ગુણ્યા 12 એટલે 2520. 242 ગુણ્યા 25 એટલે 6050. હવે તો સિગ્મા IW નું ટોટલ કરવાનું છે અને ભારનું ટોટલ કરવાનું છે. સિગ્મા W મળી જશે અને સિગ્મા IW મળી જશે. તો મિત્રો ભાર કેટલો થાય છે? ટોટલ 100 થાય છે. જ્યારે સિગ્મા IW નું ટોટલ સરવાળો કેટલો થાય છે? 24512. હવે તમને મિત્રો સૂચકાંક મળી જાય. તો સૂચકાંક I બરાબર સિગ્મા IW ભાગ્યા સિગ્મા W 24512 ભાગ્યા 100. એટલે મિત્રો જવાબ કેટલો આવશે? 245.12. તો મિત્રો આપણે જોવું કે આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષના કુલ ખર્ચમાં એટલે કે 245.12 માઈનસ 100 એટલે 145.12% જેટલો વધારો થયો છે તેમ કહેવાય. આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષના જે કુલ ખર્ચ છે એમાં 145.12% જેટલો વધારો છે તેમ કહેવાય. તો મિત્રો આ છે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. આના જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકના દાખલા આપણે વધારે સમજશું, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ. ત્યાં સુધી મિત્રો ફરી મળીશું. ધન્યવાદ.